રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજ રોડ લલિત વસવાએ નિવેદનમાં આપતા જણાવ્યું હતું કે થોડા દિવસો પહેલા ધોરાજીના ફરેણી ગામે કાર્યક્રમમાં હાજરી આપી હતી। ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એવી જાહેરાત કરી હતી કે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં 35 કિલોના બદલે 30 ભરવાના સરકારની જાહેરાતનો ફિયાસ્કો સીએમ રૂપાણીએ કરી હતી। જાહેરાત કે મગફળીની ભરતી બોરીમાં 35 કિલોને બદલે 30 કિલો ભરવી। હાલ દરેક માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદીમાં મગફળીની 30 કિલોની જગ્યાએ 35 કિલોની બોરીમાં ભરતી કરવામાં આવી રહી છે। સરકારની જાહેરાત મુજબ કોઈ અમલવારી ન થતાં ધોરાજી કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયાએ આ નિવેદન આપ્યું હતું। સરકારની મગફળી ખરીદીમાં મુખ્યમંત્રીએ કરેલ જાહેરાતનો ફિયાસ્કો થયો હોવાનું લલિત વસોયાએ જણાવ્યું હતું। રૂપાણીનું કંઈ ઉપજતું ન હોવાના સૂર વ્યક્ત કરીને કરોડોના મગફળી સળગાવવાના કૌભાંડ પણ કરવામાં આવ્યા હતા। બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રહેતા સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈ બહેનનું સ્નેહ મિલન યોજાયું હતું અને સામાન્ય સભા પણ યોજાઈ હતી। તેમાં સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને તેજસ્વી તારાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી। પ્રાંતિજ ત્રિવેદી મેવાડા વાડી ખાતે પ્રાંતિજ ખાતે રહેતા સમસ્ત બ્રહ્મ સમાજનો સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત રહેલ ભાઈ બહેનો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી હતી અને આવનાર બે વર્ષ માટે નવા પ્રમુખ તરીકે પ્રકાશભાઈ જોશીની સર્વાણુ મતે વરણી કરવામાં આવી, જ્યારે મંત્રી સહિત નવા હોદ્દેદારોની નિમણૂક પણ કરવામાં આવી હતી। જ્યારે પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના વિશિષ્ટ વ્યક્તિઓનું ફૂલહાર દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું, તો સમાજના તેજસ્વી તારલાઓનું પણ સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા। તો ગળતેશ્વર ખાતે આવેલા ગળતેશ્વર મંદિરના ટ્રસ્ટી તરીકે રાકેશભાઈની નિમણૂક કરવામાં આવી હતી અને એ પ્રસંગે પ્રમુખ જિજ્ઞેશભાઈ, યોગેશભાઈ રાવલ, મનીષભાઈ પંડ્યા, શંભુભાઈ રાવલ, મધુભાઈ રાવલ, અરવિંદભાઈ રાવલ, પ્રયાગભાઈ ત્રિવેદી, હર્ષદભાઈ સહિત કારોબારી સભ્યો સહિત સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને શુભેચ્છાઓ તેમજ શુભકામનાઓ પાઠવી હતી। બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, પ્રાંતિજ। એક બાદ આપનું સ્વાગત છે। ત્યારે જૂનાગઢના માળીહારીના પીપળ ગામે વધુ એક ખેડૂતે આત્મહત્યા કરી છે। દેવ વધી જવાને કારણે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે। જગતનો તાત કરી રહ્યો છે આત્મહત્યા, જીવન ટૂંકાવા જઈ રહ્યો છે, મજબૂર મજબૂરી અને લાચારીમાં સપડાઈ રહ્યો છે ખેડૂત। આવી જ ઘટના એક જૂનાગઢના માળિયાના પીપળાવા ગામની સામે આવી રહી છે। માથે દેવાનો ભારણ વધી જતા ખેડૂતે આત્મહત્યા કરી પોતાના જીવનનો અંત લાવ્યો હતો। દેવું વધી જતા ચીમનભાઈ ગોવિંદભાઈ સોલંકી નામના ખેડૂતે જીવન ટેકાવ્યું અને આપઘાત કરી લીધો। ખેતરમાં આંબાના પાક સતત નિષ્ફળતાને લઈને ખેડૂતે ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો। દેવાદાર ખેડૂત દ્વારા બેંકની લોન ભરપાઈ નહીં કરી શકતા આપઘાત કરવા માટે મજબૂર બન્યો હતો। ખેડૂત ચીમનભાઈએ પોતાના ખેતરની ઓરડીના હૂકમાં દોરડું બાંધી ફાંસો ખાઈને આપઘાત કરી લીધો, જેની જાણ થતાં પોલીસ તુરંત ઘટનાસ્થળ પર દોડી આવી અને પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માળિયા હાટીના સરકારી દવાખાને મોકલાયો હતો। માળિયા પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ હતી। મનીષ ડાકે સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ। પાલિતાણા તાલુકાના સેજડીયા ગામે ભીમ ડાયરો યોજાયો હતો, તેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જય ભીમ યુવા સંગઠનના રોજડિયા યુવાનો દ્વારા ડાયરાના સફળ આયોજન માટે બિરદાવવામાં આવ્યા હતા। પાલિતાણા તાલુકાના સેનજોડિયા ગામે જય ભીમ યુવા સંગઠન દ્વારા ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં એકતા આવે, સમાજ સંગઠિત બને, આ સુધીના વર્ષો પછી પણ દલિત સમાજ તેમના માનવીય હકો, અધિકારો અને શિક્ષણથી વંચિત, અતિ પછાત, દબાયેલો અને કચડાયેલો સમાજ બંધારણીય પરિસ્થિત શિક્ષિત બને, સમાજમાં જાગૃતતા આવે તે માટે આ ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોરઠી સાવત તરીકે ઓળખાતા એવા વિશન કાથળ કલાકારે કળા પીરસી હતી અને મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો, અગ્રણીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જય ભીમ યુવા સંગઠન સેનજોડિયાના યુવાનોને આ ડાયરાના સફળ આયોજન માટે બિરદાવ્યા હતા। વિશાલ સાગઠિયા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ,
પાલિતાણા જેતપુર નવાગઢ બાધન નદીના પુલનો છેલ્લા એક વર્ષથી પુલમાં પડેલા એક ગામડાનું રિપેરિંગ કરવાને બહાને હાઈવે ઓથોરિટીએ પુલ બંધ કરી દીધા અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ઉપર આવેલ નવાગઢ ભાદર નદીના પુલનું છેલ્લા એક વર્ષ જેવા સમયથી રિપેરિંગ કામ માટે પુલ બંધ કરવામાં આવેલ છે। તેથી ટ્રાફિક બાજુમાં આવેલા જૂના પુલ પર ડ્રાઇવર્ટ કરવામાં આવેલ છે, જેના કારણે કાયમી અવારનવાર ટ્રાફિક જામ થઈ જાય છે। જેથી જેતપુર સિટી પોલીસ દોડી આવીને 2-3 કલાક મહેનત કરી ટ્રાફિક ક્લિયર કરાવે છે, તેમજ આ ટ્રાફિક જામમાં ગંભીર હાલતમાં દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ પણ અટવાઈ જાય છે। જો કોઈ દર્દીને મોડી સારવાર મળવાના કારણે મોત થાય તો જવાબદાર કોણ? તેમજ ટોલ ટેક્સના બહાના હેઠળ રોજના લાખો રૂપિયા ઉઘરાવી જતી ટોલ કંપનીને મીડિયા દ્વારા તેમજ નવાગઢના નાગરિક દ્વારા અનેકવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરેલ, છતાં જાડી ચામડીના સાહેબોને કોઈ જ અસર થતી નથી। જેથી જો વહેલી તકે આ પૂરનું રિપેરિંગ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો મીડિયાને સાથે રાખીને નવાગઢના રહીશો દ્વારા ટોલ પ્લાઝા બંધ કરવાની ચીમકી મીડિયા સમક્ષ નાગરિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે, જેની સંપૂર્ણ જવાબદારી જે તે લાગતા વળગતાની રહેશે। ફારૂક મોદન સાથે NS ગુજરાત ન્યૂઝ જેતપુર। તો હાલના બુલેટિનમાં સમય થયો છે બ્રેક નો, તો લઈએ એક બ્રેક। મિત્રો ઓર ભાઈ અન બહેનો, અખંડ ભારત પાર્ટી ગુજરાત પ્રદેશનું જ્યારે હું સુકાની પચ્છા માળે છે, મારી પાર્ટી ગુજરાતમાં નવી આવી છે। અમે સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ શહીદોની અને જે શહીદ થયા બધા અખંડ ભારતના જે સપના જોતા હતા એ સપના પૂરા કરવા માટે અમારી પાર્ટી ગુજરાતમાં પ્રવેશી છે। હું દિવાળીની શુભકામના બધા મિત્ર ભાઈઓ બહેનોને આપું છું। અમે પ્રગતિના પંથ ઉપર જઈએ અને દિવાળી ઉપર શુભકામનાની સાથે અમે હળી મળીને સાથે રહીએ। જય હિન્દ, જય ભારત। मैं प्रमोद कुमार यादव सहयोग चैरिटेबल ट्रस्ट की ओर से सभी देशवासियों को दीपावली और नए वर्ष की हार्दिक शुभकामनाएं और खूब खूब बधाई देता हूं। हूं प्रदीप परमार, ધારાસભ્ય અસારવા। સંવત 2075નું આવનારું નવું વર્ષ આપને તથા આપના પરિવારને સુખદાયી, ફળદાયી, યશસ્વી અને મંગલમય રહે એવી નવા વર્ષની શુભકામનાઓ આદરપૂર્વક પાઠવું છું। દિવ્ય અને ભવ્ય ગુજરાતના નિર્માણ માટે કટિબદ્ધ બનીએ। સૌનો સાથ, સૌનો વિકાસ। દિવ્ય ફરી એકવાર આપશોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ। હું રામુભાઈ મણીલાલ પટણી, અસારવા વોર્ડ પ્રમુખ। અસારવા વોર્ડના તમામ કોંગ્રેસ કાર્યકરને દિવાળીની મારી ખૂબ ખૂબ અભિનંદન। દીપાવલી સૌને ફરે એ મારી દિલથી પ્રાર્થના છે। દારેરા નાનીક વિસ્તારો
દરરોજ રાત્રિના સમયે 100 કરતા પણ વધુ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર ધાનેરાના જાહેર માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે। આ બાબતને ધાનેરાના સ્થાનિક તંત્રને જાણ હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતા લોકોમાં ભારે નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે। ધાનેરાના લોકો સ્થાનિક તંત્ર પર શંકાની સોયા જેવી રહ્યા છે અને આ લીલા લાકડા ભરેલા ટ્રકના નંબર પણ કાઢી લેવામાં આવ્યા છે, ત્યારે આ બાબતની જાણ પણ તંત્ર તપાસ કરે તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે। ત્યારે ફાટીને ધુમાડી ગયેલો નટુ સુથાર બજારમાં લોકોને જણાવી રહ્યો છે કે અમારી સામે કોઈને કાર્યવાહી કરવાની તાકાત નથી અને જેને જે ઉખાડવું હોય તે ઉખાડી લે, મારો ધંધો આજે પણ ચાલુ છે અને કાલે પણ ચાલુ રહેશે। થાનેના પ્રાંત અધિકારી ઠાકોર સાહેબ અને જિલ્લા કલેક્ટર સંકલ સાહેબ એક નજર ઇધર ભીખાનેર સોમેલના પ્રમુખનો નામે રોફ જમાવીને ફરતા નિશાન ઠેકાણે લાવવાની લોકોની માંગ, લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર પકડવા ગયેલા અધિકારીઓની સાથે પણ આ નટુ સુથારે ઉદ્ધતાય ભર્યું વર્તન કરી ટ્રેક્ટર લઈને ભાગી ગયો હતો। અધિકારીઓ સામે નટુ સુથારની ધાક હતી, અધિકારીઓએ ટ્રેક્ટર પકડવાનું બંધ કરી દીધું। થોડા દિવસ અગાઉ ધાનેરામાં મામલતદારની ટીમ સક્રિય બની અને 8 કરતાં પણ વધુ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ ધાનેરાના મામા બાપજી મંદિર પાસે એક લીલા લાકડા ભરેલું ટ્રેક ઝડપ્યું હતું અને તે ટ્રેક્ટર હતું નટુ સુથારનું। ટ્રેક્ટર પકડતા નટુ સુથાર ઉશ્કેરાયો હતો અને અધિકારીઓ સાથે ઉદ્ધતાય ભર્યું વર્તન કરી ટ્રેક્ટર લઈ ફરાર થઈ ગયો હતો અને અધિકારીઓને જોઈ લેવાની ધમકી પણ આપી હતી। ત્યારે અધિકારીઓએ પીછો કરી ટ્રેક્ટર ધાનેરાના રહેણાંક વિસ્તારમાંથી ઝડપી પાડ્યું હતું। ત્યાર પછી આ નટુ સુથાર દ્વારા એડી ચોટીનો જોર લગાવીને તેનું ટ્રેક્ટર છોડાવી લીધું હતું। ત્યારબાદ ધાનેરાનું સ્થાનિક તંત્ર જાણે ડરી ગયું હોય તેમ ચૂપચાપ બેસી ગયું અને આજ દિવસ સુધી નટુ સુથાર સામે કે લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર સામે કોઈ જ કાર્યવાહી ન કરતા નટુ સુથાર ગામમાં બડાસ માણી રહ્યો છે કે હવે હું પણ જોઈ લઉં છું કે મારું ટ્રેક્ટર કોણ પકડે છે। માટે હવે ધાનેરા પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર સાહેબને જાણવાની જરૂર છે અને ધાનેરા અધિકારીઓનું આબરૂના ધજાગરા ઉડાડનાર નટુ સુથારના બેનસાને સીલ મારીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આવનારા શહેરમાં અધિકારીઓ સામે અવાજ ઉઠાવતા કોઈ પણ વિચાર કરે, નહીંતર જો આમ જ ચાલ્યા કરે તો અધિકારીઓને નોકરી કરવી પણ ભારે પડશે। ત્યારે હવે જોવાનું એ રહે છે કે પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર સહિત ધાનેરા સ્થાનિક અધિકારીઓ ફાયદાના ધજિયા ઉડાવનાર નટુ સુથાર સામે પગલાં ભરે છે કે પછી નટુ સુથારના રોફથી દબાઈ જાય છે, તે તો સમય જ બતાવશે। સુરેશ ગલચર સાથે NS ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા। બ્રેક બાદ આપનું સ્વાગત છે। ત્યારે જસદણના રાજકારણમાં ફરી એકવાર રાજકીય ભૂકંપ સર્જાયો છે। કોંગ્રેસના દાવેદાર ભોળાભાઈ ગોહિલ કુરાજે બાવળી સાથે હાથ મલાવ્યો છે, ત્યારે કોંગ્રેસમાંથી ભોળાભાઈ ગોહિલની ટિકિટ કપાતા બાવળી સાથે હાથ મેળાવ્યો હતો। જસદણના રાજકારણમાં ફરી એકવાર રાજકીય ભૂકંપ સર્જાયો છે। કોંગ્રેસના દાવેદાર ભોળાભાઈ ગોહિલે કુંવરજી બાવળીયા સાથે હાથ મેળવ્યો છે। કોંગ્રેસમાંથી ભોળાભાઈ ગોહિલની ટિકિટ કપાતા બાવળીયા સાથે હાથ મેળવ્યો છે। કોંગ્રેસના જેટલા કોડી ઉમેદવારના નામો કપાયા છે તેઓ બાવળીયા સાથે હાથ મનાવી રહ્યા છે। અગાઉ વિંછિયા કોંગ્રેસ પ્રમુખે પણ બાવળીયાને સમર્થન કર્યું હતું। આજે વિંછિયામાં કુંવરજીભાઈ બાવળીયાનું ભોળાભાઈ ગોહિલ સાથે સમાધાન થયું છે। આ સમાધાનમાં અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત પ્રદેશના પ્રમુખ મધ્યસ્થી બન્યા છે। ઉલ્લેખનીય છે કે અગાઉ ગુજરાત કોંગ્રેસે જસદણ બેઠકની પેટા ચૂંટણીને લઈને લાભપાંચમે બેઠક યોજી હતી, જોકે 4 ઉમેદવારોની પેનલ તૈયાર કરાઈ હતી, તેમાં વિધાનસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ સાથે જ દ્રોહ કરનારા ભોળાભાઈ ગોહિલનું નામ સામેલ કરતા કોંગ્રેસમાં અંદરોઅંદર જ ફરી ભડાકાની સ્થિતિ સામે આવી છે। આ બેઠકના 10 જેટલા દાવેદારોમાં જ રોષ ફેલાયો હતો કે રાજ્યસભાની ચૂંટણી વખતે પક્ષ સાથે ગદ્દારી કરનારને કેમ પેનલમાં સામેલ કરાયા, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ વધુ બદનામ થાય તેમાં જ રસ છે કે શું, તેવા પ્રશ્નો ઉઠ્યા હતા। તેથી આજે કોંગ્રેસમાં ભોળાભાઈ ગોહિલની ટિકિટ કાપવામાં આવી છે। બ્યુરો રિપોર્ટ NS ગુજરાત ન્યૂઝ। આગામી વર્ષે થનારી લોકસભાની ચૂંટણી પહેલા યુપીમાં બીજેપી વિરુદ્ધ મહાગઠબંધન બન્યા પહેલા ખતમ જ દેખાઈ રહ્યું છે, ત્યારે બહુજન સમાજ પાર્ટી સુપ્રીમો માયાવતી પોતાનો રંગ બદલ્યા બાદ હવે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ પણ કોંગ્રેસ ઇશારામાં ધમકી આપી હતી। આગામી વર્ષે થનાર લોકસભાની ચૂંટણી પહેલા યુપીમાં બીજેપી વિરુદ્ધ મહાગઠબંધન બન્યા પહેલા ખતમ થતું દેખાઈ રહ્યું છે। બહુજન સમાજ પાર્ટી
સુપ્રીમો માયાવતીએ પોતાના રંગ બદલ્યા બાદ હવે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે પણ કોંગ્રેસને ઇશારામાં ધમકી આપી દીધી છે। મહાગઠબંધન બન્યા પછી અખિલેશ યાદવે કહ્યું કે જો સાયકલ રોકશો તો તમારા હાથ હેન્ડલ પરથી હટાવી દઈશું। અખિલેશ યાદવે શનિવારે છત્તીસગઢમાં એક ચૂંટણી સભાને સંબોધિત કરતા આ વાત જણાવી હતી। ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રીએ કહ્યું, એટલા માટે અમે પણ નક્કી કર્યું છે કે સાયકલને રોકશું તો તમારો હાથ હેન્ડલ પરથી હટાવી દઈશું, કંટ્રોલ બીજા કોઈના સાથે થઈ શકશે। અખિલેશે આ નિવેદન મારફતે સ્પષ્ટ સંકેત આપ્યા છે કે 2019માં કોંગ્રેસની સાથે ગઠબંધનનો રસ્તો મુશ્કેલ છે। જો કોંગ્રેસે સપાની સહમતિથી અલગ કોઈ નિર્ણય લીધો તો બની શકે છે કે કોંગ્રેસને સપા તરફથી મોટો ફટકો મળી શકે। તમને જણાવી દઈએ કે બીએસપી એસપીનું પહેલાથી જ ગઠબંધન છે। બીજી બાજુ ગઠબંધનમાં સીટોને લઈને માયાવતી કેટલી ગંભીર છે તે 5 રાજ્યોમાં થઈ રહેલી વિધાનસભાની ચૂંટણીઓમાં પોતાના ઉમેદવાર ઊભા રાખવા માંગે છે। માયાવતીએ અહીં ગઠબંધન ન કરવા માટે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે। તેમણે સીટ શેરિંગમાં બસપાને યોગ્ય હિસ્સો નહીં આપવાની વાત કહીને જાહેરાત કરી નાખી છે કે કોંગ્રેસની સાથે ગઠબંધન નહીં થાય। બસપા હવે આ રાજ્યમાં બીજા કેટલાક ક્ષેત્રીય પક્ષોની સાથે ગઠબંધન કરી મેદાનમાં ઉતરવાની તૈયારીમાં છે। બીજી તરફ સપા પ્રમુખ અખિલેશ યાદવ પણ કોંગ્રેસ સાથે વિધાનસભા ચૂંટણીઓમાં ગઠબંધન નહીં કરવાની જાહેરાત કરી છે। બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ। તો હાલ બસ આટલું જ, માહિતી સમાચાર માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ। નમસ્કાર।